પડો ને માતાજી ગાંડી ધાવડીને દી ઉગે ને પેથીઓ માતાજી ધાવડીને પીસા વગર પાણી ન પીએ. તારા ગાંડા મુલાની હોય બાપ તારી ગાડી ધાવડી છો પેથિયા દુનિયામાં મને ગાડી ધાવડીને ટકોરો ન કરે. પેથિયા મને ધાવડીની ભૂખ લાગી મને મુઠ્ઠી કણું તો મને ધાવડીને જમાડ બાપ. રૂપિયા માયા મૂડી ધન દોલત હોય તો હંદાય માતાજીને જમાડે છે. પણ જેદી આપણે ખાવા દાણો ન હોય તેથી માતાજી જગાડે એ બાપ હવે મને જમાડ મને ભૂખ લાગી છે તેથી તમારે સમજી લેવાનું દુનિયામાં મારો દી આજ મારો દી અવરો છે ને હવે મારી માતા મને જગાડવા આવી છે એટલે હવરા દીમાં ઠોકવું. આખો દી કાળી મજૂરી કરે પણ સદાય પોતાનું પેટનું ગુજરાન છે ને દી લાવે ટકનું જમીન ટકનું ખુઈરીએ ભૂખો ટકનું જ ખાય. તેથી માતાજી સપનામાં આવી પેથી આવે મન જમાય. ઓહો મારી એ મારી રાશિકોલ વેલાળાના જુગ જાણવાની મારી એ તારણના ધારની નાગણી તમારી ગરીબાઈ આંડો લાગે મારા પેથિયા પાએ મુઠી કલકો ખાવા ખોરી જાત નથી તું મને એમ કહેશ કે મને જમાડ. મારી હું પેથિયો તો આજે તારો ને કાલે તારો છું. ભાઈ જો બાપ આવડી જાડી આવું કરે જા જો કે યાદ તો આવે હો ભાઈ. આજ અમારે આ ચોખડામાં જેમ રામ લક્ષ્મણ ની જોડ હતી અમારે બધા બુઆ અને ધીરુભાઈ ઉગરેજા માતાજી ધાવડી સાક્ષાત જેની યારે વાત કરતી ફૂકા લાકડા તો કોઈના છે નહીં બાપ સમય તો હદાય ને વિજાવાળા છે પણ હારપ માણસ છે ને ભાઈ એ મારી ગાડી ધાવડી ફેરિયાની મારી ગાડી નાખની તો ભલે દુનિયામાં એવા સાપા પડેલા છે મારી ધાવડીના સારા ન હોય મને ગાડી ધાવડીને જમાડ તારા ભાગલ ઝૂપડે ઉતારી રાવ લેવા તારી ધાવડી આવી છો બાપ. મારું ધાવડીનું ખાધેલું ખોટું હોય બરાબર મળી હા વાંચા કદાચ ઘા કરે અને જો કદાચ ખોખો માંડો જો પી ન જાવ ને તો મારું ધાવડીનું ખાધેલું ખોટું હોય મારા પાસે ભલાઈ મળી ભલાઈ જો મળી જો અને એ મારી વર મારી રાશિ પર વેલારાથી આયા મારી તારણના ધારમાંથી આવી છે બાપ. એ બેઠિયા હવે કઈ છે નહીં પેથિયા પાઈ એક ટક નું જમે છે ને એક ટક નું ખાય અને એક ટક નું જમવાનું પેથિયા પાઈ નો માતાજી આવીને એમ પેથિયા મને જમાડે એ સમયની વેળા કેવી છે. રૂપિયા હોય તો દુનિયા જમાડે પણ મારી તારણના ધારવાળી કારી નાગણી લાખલાની ગાડી ધાવડી ગયો બાપ. પેથિયો શું કે છે મારી તમે જમાડું પેથિયો કુંવર જ્યારે ધોળવા ગયો ત્યારે માતાજીની પેરાવડીમાં પસેડી આવી હતી. ઈ પેથિયાએ હંકેલી અને પોતાના ઝૂંપડામાં એક નાના એવા પટારામાં રાખેલી હતી જેદી માતાજીને જમાડવા મારા ઘરે હારો દી હોય માતાજી ધાવડીનો માંડવો નાખું ને તેથી હું પેથિયો આવડા હારા લુગડા પહેરીશ. માતાજી સપનામાં આવી એટલે પેથિયાએ કીધું મળી તને જમાડું
પણ કઈ રીતે મારી પાસે રૂપિયા નથી, માયા નથી, મૂડી નથી. હવાર દી ઉગે એટલે હડલાની બજારની માલિકો હરખલો વાણીઓ જેનું નામ રહ્યું ને એ હરખલા વાણી ને અહીંયા આવડી આ પસેડી મારા જીવથી મને વાલી છે ને એ અડાને મૂકી મારી ગાડી ધાવડીને સંભાળું બાપુ, ઓવડીને સંભાળું બાપુ, ઓવડીને સંભાળું. મારી પસેડી અડાને મૂકી ફલ્લાના બજારમાં મારી ધાવડીના નામના ચોખા લઈ અને મારી ગાડી ધાવડીને જમાડું બાપો, જમાડું બાપો. મારી લાકડા હોની નાગણી આ, હોની નાગણી આ. દુકાને જઈને બેઠે પોતાને એક વાલી પસડી હેડાને મૂકીને એટલું કીધું તું શેઠ વધાવો હોય એમાં એક મારી 9-11 ઝાર હોવી જોઈએ. બીજા કદાચ જો કરો મારી કદાચ જો કકરાટ કરે રાત્રે 12 વાગે મને ધાવડીને ઉભારે કદાચ જો તારા 16 હોય જાલીને જો ધરતી ન ઘાલ દઉં ને તો મને ધાવડીને ખાતે વાહ મારી વાહ વાહ કમા જેહો મારી હે જેહો મારી જેહો બાપ જેહો મારી આબા આપની ધાવડી જેહો હા મારી ભલાય મારી ભલાય ભૂખો જાવ મારી ધાવડી માટે ઓય કરું પથાર્યું મારી મારી પાસે પસેડી હતી પણ જો તું મને સપનામાં આવીશ ને તો હું તો તારી આગળ ભીખ માંગી તારી હાથો ગામમાં ભીખ માંગી મારી ધાવડી જમાડે તો કદી બેથી પસેડી લઈને રગલા વાળી અને એટલું કઈક છે એ નગરના છે ગાવડી આ પસેડી મને બેથી વાલી છે ને પણ ભલે રે બાપ આવડી પસેડી મારી હટાડે મૂકીને મારી ધાવડી શેઠ ને એટલું કીધું કે બાસમતી નામના ચોખા મને પેથી અને એડાને આપો બાપ મારી ધાવડી જમાડી છે. ઓ તારું હારું થાય હારું શેઠે દગો કર્યો ભાઈ ત્યાં પેથી તો એક ભાંગલ ઝૂંપડામાં રહે અને હારા ચોખામાં શું ખબર પડે કોઈ દી ખાવા ન મળતું હોય શેઠે દગો કરી અને પેથિયાને ચોખા નબળા ચોખા દઈને પેથિયાની પસડી લઈ લીધી બાપો. મારા બોસ કદાચ દુનિયા તો માને જો કદાચ તારા મુસલમાનને જો ઝુકાડી ન દઉં ને પેટડાની આટારી ન હોય એમ એક મારી 5 હાથ ઝાર થાવી જોઈએ મારા બોસ ભલાઈ મારી ભલાઈ દુનિયા તો તારી માને ચોકી વાર જોઈ કે મને ધાવડી ઝુકે નહીં જહો મળી જહો મારી લાખા ભુવાએ તને ધાવડીને જમાડી મારી દુનિયા મૂકે મારી ભાઈ શેઠે દગો કર્યો પેથી આરે પેથી અને એટલું કીધું બાપ અને આમાં શું ખબર પડે ને તેથી શેઠે નબળા ચોખા આપી પેથિયા દગો કરીને પેથિયાને કીધું જા તારી દેવને જમાડી લે એ પેથિયા ભાગળ ઝુંપડે હાડા તણ પગારા કરી અને મારી ધાવડીને જમાડવા બેઠો પેથિયો માતાજીના ચોખા સડવા મૂકા પણ ચોખા સડાય નહીં હો ભાઈ
માતાજીના ચોખા છોડે ને એ પેથીઓ માતાજી ધાવડીનો બાના ધારી એટલો એને ઓળતો હવે કહો મળી અંતરી મને માર ખવરાવા લાવી ને તારે મને જગાડવો નહોતો મારી પાસે કઈ હતું નહીં પણ તારી પસેડી મૂકી મારા પેથીની પસેડી મૂકી અને ચોખા